ઓખાહરણ ભાગ 4 કડવું 46મું। અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિર નમાવી, તમને લાવી છું જાણી, ઓખાને કરો પટરાણી, વરવરવાને અર્થે લાવ્યા હો। નારી ધન્ય દિશો છો કુંવારી, કન્યા પરણું તો થાય અન્યાય, કેમ પરણું હો અસુર નંદની હો? કડવું 47મું। અનિરુદ્ધ અને ચિત્રલેખા વચ્ચેનો વાર્તાલાપ। બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે, જાગ્યા જાગ્યા જાદવ રાય, જુગતીથી દેખે રે, આ તો ન હોય અમારી નગરી રે, આ અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડી રે, ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે રે, રણતુર ઘણેરા ગાજે રે, ન હોય શંખ શબ્દ સોહામણો રે, મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકાને છોડાવી રે, કઈ ભૂમિમાં રે મુજને ભોળવ્યો રે, આ ઊંચા ઊંચા માળ રે, લોઢે જડ્યા કમાડ રે, રત્નાગર સે નથી ગાજતો રે, ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેશો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે। ત્યારે અનિરુદ્ધ બોલ્યા, વાત મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળીએ રે, મારો વડવો જુગ જીવન પ્રદ્યુમન રાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે। ચિત્રલેખા બોલી, વાત રે ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે, શનકાસુરને મારી રે, 16,000 લાવ્યા નારી રે, તમે સમજો મનમાં તમારા બાપે એકે નતી પરણી રે, એક લગ્ને 9 વરિયા રે, 9 પૂછ્યા કુળને પાળ્યા રે, જાત ભાત કોઈની પૂછી નહીં રે, તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે, જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામા કંસ રે, ધાવતા માસી મારી પૂતના રે, તારો વડવો માખણિયો ચોર, ચોર્યા વૃંદાવનના ઢોર રે, છાસ ઘીમાં તો ઉછર્યો રે, સત્રાતજીને કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી ભરણી લાવ્યા જાંબુવતી રીછડી રે, લાંબા નખને ટૂંકા કેસ રે, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છૂછા ઉપર શું મોહી રહ્યા રે, કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ, પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન રે, ઓખાની માડી તો ઉમિયા સતી રે, હિમાચલની ભાણેજી રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગથી ઓખા ઉપજી રે, તારો વડવો જુગજીવન એનો વડો બલિરાજન રે, એક સમયે બલિરાયે યજ્ઞ માંડ્યો રે, બલિરાય જજ્ઞનો અધિકારી, તારો વડો ભિખારી રે, 3.5 ડગલા માટે કર જોડ્યા રે, આટલી વડાઈ સાને કરો એના બાપની ભૂમિમાં રે, કરમહીણના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુ રે, કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે। કડવું 48મું। અનિરુદ્ધ ગુસ્સે થાય છે। અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાઈ, 2 જણાના મારી કરું કટકાઈ, તમો જાણું અહીંયા લાવી કર્યું ભલેરું કામ, તમને 2 જણેને મારી ઉડી જાઉં દ્વારકા ગામ રે, ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવી આડી, મારા પિયુજીને હું મનાવું લાવી તે તારો પાડ રે। કડવું 49મું। ઓખા અનિરુદ્ધને વિનવે છે, મારો સોરઠિયા સુજાણ, મળ્યા મને મેલસો માં, મારા જીવનના જીવન પ્રાણ, મળ્યા મને મેલસો માં, મારા હૈયા કેરા હાર, મેલ્યા મને મેલસો માં, સાસુડીના જાયા, મળ્યા મને મેલસો માં, સપને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલ્યો તો કાઢું પ્રાણ, તમને દાદાજીની આણ, મળ્યા મને મેલસો નહીં। ત્યારે અનિરુદ્ધ બોલ્યા, વાણ સાંભળ સુંદરી, એ અબળાએ નાખ્યા બોલ અમથું લડી, મારા વડવાની વાત કાઢી જે વઢી, ત્યારે ઓખા બોલી, વાત એ છે દાસલડી, કૌભાંડની તે આપના પગની ખાસલડી। ત્યારે અનિરુદ્ધ બોલ્યા, વાણ હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું ખરું, અંતર થયો આનંદ, મનડું મારું ઠર્યું। ચિત્રલેખા બોલી, વાણ ગાળો દીધી સહી, તમે 2 થયા છો એક, પરણાવું નહીં પરણાવવાની પેર સઘળી મેં લહી, મને મળ્યા નારદ મુનિ,
વિદ્યા શીખવી ત્યારે ઓખા બોલી વાણ હવે વાર શેની પરણાવ માળિયામાંય રાજકુંવરી નાની. કડવું 50મું. ઓખા અનિરુદ્ધને પરણે છે. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધો રે, માળિયામાં દેવતા સાક્ષી લીધો રે, માળિયામાં નારદ તંબુર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે, માળિયામાં પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ સાસા દાન અપાય રે, ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે, ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજો મંગળ સાસા દાન અપાય રે, ચિત્રલેખા આપે છે 9 હાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ સાસા દાન અપાય રે, ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં સમે વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે, માળિયામાં 4 સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવંતી કહી બોલાવો રે, માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યો રે, માળિયામાં ત્યાં તો સૌને મેરું થાય રે. કડવું 51મું. ઓખા ને અનિરુદ્ધ રંગ વિલાસ માળે છે. બોલ્યા સુખજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન, મળીને બેઠી સૌ સહિયર નારી, વદે વચન કૌભાંડ કુમારી, સુખ ભોગવો શ્યામને સ્વામી, ચિત્રલેખા કહે શિરનામી, બાઈ તું કરજે પિયુના જતન, રાંક હાથે આવ્યું રતન, વરકન્યા સુખે રહેજો, બાઈ મુજને જાવા દેજો, અન્ન બેનું આપે છે રાય, તેથી ત્રીજું કેમ સમાય, તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે, બોલી ઓખા વળતી વાણી, મારી સહિયર થઈ અજાણી, હવે સખી ઓળા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાખે, આપણે 2 જણ દિન નિરગમશું, અન્ન વહેંચીને જમીશું, દુઃખ થાશે તો દઈશું થવા, પણ નહીં દઉં તુજને જાવા, બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુઃખી, હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ, મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, તુજ તાતને ઘેર ન જવાય, જાણ બાણાસુરને થાય, ચિત્રલેખા કહે સુનવાણી, મારી સૈયર થઈ અજાણી, પ્રધાનપુત્રી કહેવાઉં છું માત્ર, હું છું બ્રહ્માણીનું ગાત્ર, તું જ લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર, એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન, ઓખાએ આંખંડી ભરી, કંથે આસના વાસના કરી, સ્વામી આશા બાંધી નારી, પણ પછી ચિત્રલેખાને વિચારી, જે દહાડે તુજને સપન, તે દહાડે મુજને સપને, જાણે પરણો છું ઓખા તારી, ઉઘાડી મેલીતી બારી, બંને સરખી વિજોગની પીડા, નરનારી કરે ક્રીડા, બેની ચડતી જોબનની કાયા, પ્રીતિબંધની બાંધી માયા, ને જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી, જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે, પહોંચ્યા ઓખાને અભિલાષ, પછી આવ્યો અષાઢી માસ, આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વર્ષે બહુ પરજન્ય, ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુર, મહાતપસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે, તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે, આંખે અંજન આભરણ સાર, તંબોળ કેરા આહાર, નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શરદ પૂનમનો જેવો, શીશ ફૂલ સેથે સિંદૂર, તમે મોહ્યો અનિરુદ્ધ સુર, કાને ઝાલ ઝુબકતી જોઈ, કામ કુંવર રહ્યો છે મોહી, તાકે સોહીએ મોતીની વાળી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી, મોહ્યો ભૂકરૂટીને જોડે, મોહ્યો તે મુખને જ મોડે, મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો કેસની લટે, મોહ્યો ઘૂઘરીના ઘમકે, મોહ્યો ઝાંઝરને જમકે, દીઠું મેલીએ સુંદર કામ, તેણે વિચાર્યું દ્વારકા ગામ, ઘણું ભક્ષું ભોજન કરે આપ, તેણે વિચાર્યા માને બાપ, પામ્યો અધરામૃત પકવાન, તેણે વિચાર્યું હરિનું ધામ, ઓખા સુખ તણો સાગર, તેણે વિચાર્યો રત્નાગર, અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હિંડે નરની ચાલે નમતી, નારી મુખે આચરતા, હિંડે ઓખાની પૂંઠણ ફરતા, ઘેલો કીધો મરજાદા મેલી, 9 જુએ દિવસ કે રાત્રિ,
રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે ઝેર છે અમી. નર નારી રમે રંગે વિલાસ, જાય દિન પછી માસ. શુદ્ધ બુદ્ધ તો વિસરી તહી, એટલે ચોમાસું ગયું વહી. વલણ: ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું 52મું. ઓખાના આવાસે પ્રધાન કૌભાંડ તપાસ કરવા આવે છે. વર્ષા ઋતુ વહી ગઈ રે, રમતા રંગ વિલાસ. સુખ પામ્યું ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નર નાર, હાસ્ય વિનોદમાં રે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેણે દીઠી રાજકુમારી, કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિશે છે ઓખાઈ. રાતી આખલડી રે, ફૂલી દિશે છે કાય. હિંડે ઉર ઢાંકતી રે, થયા છે નખપાત. અધરમાં શ્યામતા, કોઈ પુષ્પદંતનો ઘાત. સેવક સંચર્યો રે, એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડ રે, જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે, જ્યાં અસુર કેરો નાથ. રાયજી સાંભળો રે, મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે, કાંઈ આપણને લાંછન. જીભ્યા છેદીએ રે, કેમ કહીએ વજ્ર વચન. બાળકી તમ તણી રે, તે તો થઈ છે નારી રૂપ. વાર્તા સુણી રે, આસનથી ઢળ્યો ઢૂપ ભૂપ. ધ્વજા ભાંગી પડી રે, એ તો અમથી અકસ્માતે. બાણ કોપ્યો ઘણો રે, મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે, તારી ધ્વજા થશે પતન. તે વારે જાણજે રે, રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમો પુત્રી કેરી પહેરે, તેને કોઈ જાણે નહીં, તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે લીધા ડાહ્યા જન. ઓખાજી માળીએ રે, હેઠે રહીને કહે વચન. કૌભાંડ આચરો રે, ઓખાજી ઘોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે, ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુતી રે, પછી પેટડીમાં ફાળ. શું થાશે નાથજી રે, આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે, નાથજી દેશોના દર્શન. મુખ ઉડી ગયું રે, ઓખા નિર્ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે, કાંઈ કદળી કેરે રે વર્ણ. કસ્યા વિના રે, કંચુડી પહેરી અવળે વણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી, કૌભાંડે વરીને રે ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, તું એકલડી દિશે બાળ. કન્યારૂપ ક્યાં ગયું રે, ખીજશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે, કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે, મુજને સાચું કહો ને આજ. ગંથ સ્થળ કરી ધરી રે, કોઈ પુરુષ દંતનો ઘાત. સળઘટ તાળતી રે, બોલી ઓખા ભાખી વાત. શરીર સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકળી રે, દુઃખથી નિર્ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે, ઓખા બોલી આળ પંપાળ. હેઠા ઉતરો રે, નહીં તો ચડીને જોશું માળ. વલણ: માળ જોઈશું તમ તણો, ભાંગશે તમારો ભાર રે. જાણીને હેઠા ઉતરો, રાય કોપ્યો છે અપાર રે. કડવું 53મું. કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાકોટો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ઘડપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો ક્ષુદ્ર વચન. એ વાત સારું કરવી જોઈએ, જીભલડી છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી, ભારેખમ કૌભાંડો. એવું આળ કોને ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દે ને માતને, પછી તારી વાત. હત્યા આપું તુજને, કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા, જાણું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો, લોકો પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો શો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરી ગાજ્યો, વગાડ્યા નિશાન. માળિયામાંથી બંને ઉતર્યા બાણાસુરની આણ. દાસને આપી આજ્ઞા, સ્તંભ કરો ને છેદન. ઓખાને આસુડા ઢળ્યા, ચાપશે સ્વામીન. હોંકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેઠે ગાજ્યો, કંપી નગરી બ્રદ્ધ. મંત્રી કહે સુભટ સાંભળો, કોઈ જોધો બોલ્યો અહીં. આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દથી સહી.
ઓખાને નાથને ભાથમાં ઘાલ્યા, શું જાઓ છો વહી? માંડી જુઓ યુદ્ધને હવડા જાઉં કહી. આસો ઉદ્યમ વઢવા તણો, નથી બાપનું ધામ. દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુણ સુંદરી, વાત સઘળે થઈ. હવે ચોરી સાની, આપણે બેસીએ બારીએ જઈ. વલણ: દઈ બેઠા નરનારી બંને, વાત વિપરીત કીધી. છજે બેઠા કાનકુંવર, ઓખા ઉછંગે લીધી રે. કડવું 54મું. કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે. જોડી જોવાને જોધ મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી, સુભત દોડ્યા સબળા. મંત્રી કહે ભાઈ સબળ શોભે, જેમ હરી ઉછંગે કળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો, આવી સૂતા સંગ બેઠે. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો રે, માળિયામાં કેમ પેઠો? નિશંક થઈને છજે બેઠા નિર્લજ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો, લજ્જા ન આવે મારી. ઓખાએ અપરાધ માંડ્યો, ધાય ધાય છે સોઈ. પ્રધાન કહે છે પુરુષ મોટો, કારણ દિશે કોઈ. અંબુજ વર્ણી આખલડીને, ભૂકરૂટી રહી ખમખમી. રોમવાળી વાંકી વઢી વઢતા રહ્યો ટમટમી. માળ ઘેલ્યો સુભટ સર્વે, બોલ્યો છે આનંદ. અહો વ્યભિચારી ઉતરી હેઠે, કેમ કહે છે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી, જમપુરીનો માર્ગ સત્ય. અસુર સરખ્યા રીપુ માથે, કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી, તેને ઇન્દ્રને ન થાય આળ. તે રાજકુંવારીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહું જેમાં શીશ રહે, કોણ નાત કુળ ને ગામ. યથાર્થ તું ભાપજે, કેમ સેવી ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો, સાંભળો સુભટ માત્ર. ક્ષત્રિય નંદન હું ઈચ્છાએ આવ્યો, બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ્યા વિચારી, ઉતરશે અભિમાન. જમાત્ર કોને બાળ કોનો, કોણે દીધું કન્યાદાન. અપરાધી પૂરણ ઉતર હેઠો, તને બાણા રાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો, જો પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાંકે ઉઠે, પણ દિશે છે જાંબુક. બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બલિરાજાનો તન. સાંભળતા 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાલ. તે ઓખાને દીઠા આવતા, પડી પેટમાં ફાળ. કડવું 55મું. બાણાસુરનું સૈન્ય જોઈ ઓખા નિરાશ થાય છે. કામિનીએ જ્યારે કટક દીધું, ઓખા થઈ નિરાશ. અરે દેવ આ શું કીધું, મનમાં હતી મોટી આસ. વાલા કેમ રે મારા પાતળિયા ભરથાર. અરે પિયું તમે એકલા કરમાં, નથી ધનુષને બાણ. પાપી કોપીઓ તે લેશે તમારા પ્રાણ. વાલા આછી પોલી ઘીએ જબોળી, માહે આંબા રસ ઘોળી. તમે જમતા હું પીરસતી, ભરી કનક કેરી કટોરી. આળોટો પાળોટો અવની પર, રુદન કરે છે અપાર. બોલે નહીં, નયણે વરસે અસુની ધાર. વળી બેસે ઊંઠે ને, વળી થાય વદન વિકાસણવીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે, સહશે કેમ કોમળ શરીર. મારા માતા પિતાને જાણ થયું ને, કટક મોકલ્યું પ્રોઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું, બાણાસુર મહામૂઢ. કડવું 56મું. બાણાસુરના સૈન્યનો અનિરુદ્ધે નાશ કર્યો. ઘેલી નારી કાલાવાલા, જે કરો તે ફોક. અમે એવું યુદ્ધ કરીએ, તે જાણે નગરના લોક. તું જાણે પીયું એકલાને, હાથે નહીં હથિયાર. તારા બાપે 4 લાખ મોકલ્યા, તે મારે મન છે 4. તું જાણે પીયું એકલો ને, કર નહીં ધનુષને બાણ. એક ગદા જ્યારે ફરશે, ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી, વિધાત્રીનો અવતાર. ઓખાએ તે ધ્યાન ધર્યું, આવી માળિયામાં મોજાર. એવું કહીએ જોયું શૈયામાં, ગદા તો 9 દીઠી. ચમકીને પૂછ્યું ચિત્રલેખાને, અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ, હું તો ચતુર થઈને ચૂકી. મેં જોયું મુજને મારશે, ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે સાને વઢું, મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સાંભળ્યા, માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સાંભળ્યો, કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે, અનિરુદ્ધ દેશે આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો, સૌભાગ્યવતી ઓખાબાઈ.
ભલો ભલો પુત્ર પ્રદ્યુમ્નનો ચિરંજીવી અનિરુદ્ધભાઈ, ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમ્નનો વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું આણ સરવનો કાળ. અલ્યા ઘણી વાર બેસી રહ્યો ને વાત તણું નહીં કામ. બૈરામાં બાંકરી બાંધી બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે સાને લઢું હથિયાર નથી કહ્યું એક. જોધા જા શોર કરે છે ત્યાં તો કરવો વિવેક. નારદ કહે ઓખાબાઈને તું આદ્ય જગતની માત, તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી તેમાં 1000 મણનો ભાર. વીરે વિકાસી ભોગળ લીધી માળિયામાંય ઢાય. 4 લાખ જોધા તરવડિયા તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંબુર છૂટે ઝાંઝા બાણ. માળિયાને ઢાંકી દીધું જેમાં આભલિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાણ. ઊંચેથી આવી પડે છે આણે સરવનો કાળ. ભડાક લઈને ભોગળ મારી અનિરુદ્ધે જેણી વાર. તે રણકાર કરતી આવે તેને ઘણો કર્યો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠે જાય. રહો શા માટે નાસો કા થાવ રાંગ. હું તમારા કાજ આવ્યો છું મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂજે આવ્યા રાયની પાસે. બાણાસુર શું બેસી રહ્યો ને કટક થયું સૌ નાશ. જોધા સૌ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવવા ઘણું કરી પોકાર. નાશ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગાભરો દેવ આ તે શું કહેવાય. રાયે બીજા 6 લાખ મોકલ્યા જય કરું સંગ્રામ. મારી બાંધી લાવો કહું છું એને તો આ ઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા તેના બળ તણો નહીં પાર. કોઈ 1 ને 2 જોજન ઊંચા જે કહેવાય. કોને માથે સિંગડા લોચન ઉદર સમાય. ખડગ ખાંડા તુંબર ફરસી ગોળા હાથે નાળ. તોપ કવચ રણ ભાલા બરછી મુદગરને ભીડી માળ. સાંગ ગેડીને ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચ્ચર થયા ને કોઈકના કકડાય. કુંભ સ્થળ ફાટી ગયા ને પડ્યા ને પૃથ્વી માય. અનિરુદ્ધે પછી વિચાર્યું ગદા પડી છે ધણ. જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી પર ગદા લીધી હાથ. કાળચક્રની પેઠે સેજે સૌ સંહાર્યા સાથ. કોઈ જોદ્ધાની ઝીંકી નાખ્યા ઝાલ્યા વળતા કેસ. કોઈને અડબોથ મૂકી કોઈકને પગની ઠેસ. કોઈકના મોઢા ભાંગી નાખ્યા ભાથથી લપડાએ. કોઈકને મારી ભૂકો કીધો ભોગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પડ્યા બુમરાણ બહુ થાય. 6 લાખ ચકચૂર કરી ગયો ને માળિયામાંય. નાઠા જોધા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય. નાશ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર દિશે છે કોઈ બળ્યો. ઘણી વારનો યુદ્ધ કરે છે કોઈ ન જાય કળ્યો. કૌભાંડને તેડાવી પૂછ્યું હવે શું કરવું કાજ. આટલો છોકરો નીચું જોવડાયું ઠીક મારું રાજ. બાણાસુર અનિરુદ્ધને પકડી લાવવા સૈન્ય લલચાવે છે. મતવાલો મહાલે માળમાં જય જોધાને સભામાં સંભળાવ્યું. કૌભાંડ ચડ્યો કાળ મતવાલો મહાલે માળિયામાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું મારો લાગ્યો ભારે ભૂપાળ. સૌ સૈન્યનું સામર્થ ભાગ્યું બહુ બળ દીધું રે બાળબાને. 10 લાખનો દાટ વાળ્યો હજી છે વાઢવાની ચાલમાં. કહો પ્રધાન હવે સી વલે થાશે બાણ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો નાશે પ્રાતઃકાળમાં. વિખિયારે વળગ્યો તે નહીં થાય અગળો. જેમ માખી મધ ઝાડમાં રે બાળકને બકરી સાને ધરો. જણાય સિંહની ફાળમાં. બાળકને જે બાંધી લાવે તેને વધાવું રતન ભરી થાળી રે. સિંહપણું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળ રે. મતવાલો મહારે માળમાં જય જોધાને સંભળાવો સભામાં સંભળાવ્યું. કડવું 57મું. કૌભાંડ બાણાસુર વચ્ચે વાર્તાલાપ. અનિરુદ્ધ ઉપર આક્રમણ. કૌભાંડ કહે તું સાંભળ રાજા કહું એક સાચો ધર્મ. એ ભોગળે 10 લાખ માર્યા તેને ન રહ્યો તારો ધર્મ.
અચરજ એક લાગે છે મુજને પડી અસંગે વાત, એક ભોગળે 10 લાખ માર્યા કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પીછવ્યો અહંકાર થયો તું અંધ, અહંકારે લંકા ગઈ રામે માર્યો 10 સ્કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેણે રોહિણી શું સંજોગ, 26 નારી પર હરી માટે ભોગવે ક્ષય રોગ. એવા અહંકાર હું અનેક કહું સાંભળને ભૂપાળ, વાંક કોઈનો કહાડીએ નહીં પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો જેણે જીત્યા 10 દિક્પાળ, વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં ગર્વ ન કીજે રાય, ગર્વ કોઈનો રહ્યો નહીં તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી વર્ષો રુધિરનો વરસાદ, નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો નહીં નાઠાનું કામ, 10 દિશા તું જીતીને આવ્યો છોકરે બોલ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પીછવ્યો પ્રતાપ તારો પ્રત્યક્ષ, આ સમયે વિલોકતાપમાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક, તરણાવત તુજને કર્યો એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયને ગઈ છે સુધને શાન, સ્થળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા પરાક્રમ મારું પ્રચંડ, શશક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું એમાં તે કેટલું કામ, શોણિતપુરના સુભટ કેરા શોક તાળું હાલ. રળિયાત થઈ વચન સાંભળી આપ્યા સૌ શણગાર, તું મારો વડો બાંધવ આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને કરી આવો શુભ કામ, વધામણી પહેલાં મોકલજો પહેલાં શત્રુને ફેડી થામ. વચન શીશ ચડાવીને ઉઠ્યો તેણે કીધો સૌ શણગાર, સેના સઘળી સજ્જ કરી તેના શોભાનો નહીં પાર. મહા મોટો ગજ ગિરિવર સરખો મદ ગણિત કહેવાય, હીરા માણેક રત્ન જડિત અંબાડી ત્યાંની જ્યોતિ રવિ ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી પાખોરિયા કેકાણ, મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ગણતા ન આવે પાર, અનેક પાલખી રથ ઊંટની તેનું સુભટ થઈ અસવાર. સિંહ લક્ષદીપની હસ્તી મોટી તેને જડ્યા માણેક અપાર, મેઘાંડંબર છત્ર ધરીને મંત્રી ગયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓનો સૂર, સૈન્ય સઘળું પરવળ્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારો માર, માળિયામાં આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવો તો કહું વિનંતી આજ, ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાજ. વચન છોડીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ, ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ, બાણાસુરને એણી પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા માહે જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાળ, ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. વલણ ફાળ દઉં અંત લઉં હોકારો તઉ કીધો રે, ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉચકી દંડવટ કીધો રે. કડવું 58. ઓખા અનિરુદ્ધ વાર્તાલાપ, અસુરો સાથે અનિરુદ્ધનું યુદ્ધ. ઓખા કહે કંથને એમ ન કીજે, બળિયાસુ વઢતા બીજો એ ઘણાને તમે એક. તાતે મોકલ્યા જોદ્ધા અનેક, દૈત્યને વાહન તમો પગપાળા. એ કઠણ તમે સુવાળા, એને ટોપ કવચને બખ્તર, તમારે અંગે સોહે પિતાંબર. દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમો છો ઢાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો સ્વામી પછી અસુરને ભેદો. તમારા દેહને દેખીને હું તો મોહું નેત્રે યુદ્ધ કરતા કેમ જોઉં. મુઆ દૈત્ય કરે હોકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી દૈત્ય માળિયું લીધું વીટી, ઘણો ક્રોધી વિરોધી છે બાણ હાકે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચોકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચોકે. મંત્રી રહ્યો છે દંત જ કરડી, સે ઘાવો છો મૂછો મરડી. કંથ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કિયો ઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય
મારીએ સામા થઈ, નથી ઉગરવાનો ઉપાય ત્યારે ભય પામે શું થાય? નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શીશને લાંછન મૂછમાં, મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે, ઘન ગાજે કેસરી દે ફાળ, ન ઉછાળે તો ઝાળવો શિયાળ, ક્ષત્રિ શોભે દેખીને ડળ, ન શોભે તો વ્યઢળ ઝાળ, હાકે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્ચય શ્વાન, ઘરમાં જોધો રહે કો પેશી, તો ચરણ વિનાનો રહે બેસી, એમ કહીને ઓખા અળગી કીધી, ગાયોને ભોગળ લીધી, અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કપીને પેઠે પડ્યો, જેમ ચંદ્ર પેશે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં, અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું તસું, જો મુગટ મંત્રીને ચરણે ધરે, તો તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોંકારો કરી, નાખે દૈત્ય ખાંડાને મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોગળ, 20 સહસ્ત્ર અસુર તો સૌ તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા, આયુધ ધારા રહી છે વર્ષી, છૂટે પરિધ આયુધને ફરસી, થાય દાનવ ટોળે ટોળા, વર્ષે ભીડમાય ને ગોળા, બોલે દદુંભીના ગડગડાટ, થાય ખાંડા તણા ખડખડાટ, હાકે હસ્તીને પાડે સુસવાટ, રથચક્ર વાગે ગડગડાટ, હોય હયના ઘણા હણહણાટ, દેખી દોહલ્યો નાથનો ઘાટ, થાય છે ઓખાનો ઉચાટ, દેખી દોહલ્યા નાથનો ઘાટ, પછી દાનવનો વાળ્યો દાટ, અનિરુદ્ધે મુકાવી વાટ, કોઈને ઝીક્યા જાલી કેશ, કોઈને ઉડાડ્યા પગની ઠેસ, કોઈને હણ્યો ભોગળને ભડાકે, કોઈના મોં ભાંગ્યા લપડાકે, કોઈને ભાલ્યા વાગ્યા ભચો ભચ, કોઈના નાક વાઢ્યા ઠચ, કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્યનું કર્યું ચકચૂર, તે રણમાં ભયાનક ભાસે, દળ દેખી ઓખા ઉલ્લાસે, મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જાણ્યું, પાસ થાય પરસેવો અનિરુદ્ધ ડીલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે, ભડ ગાયોને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ, થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ, અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ, વાગી હાંકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ, વલણ જાણ થઈને તે તાત ચડ્યો, કોણ જીતથી સહસ્ત્ર હાથ રે, ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું 59મું. ઓખા અનિરુદ્ધ વાર્તાલાપ, અસુરો સાથે અનિરુદ્ધનું યુદ્ધ. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું રે જાદવજી, દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી, એવા બળિયા સાથે બાથ કેમ ભીડો રે જાદવજી, સામો દૈત્યો છે કુપાત્ર, માટે ડરીને હિંડો રે જાદવજી, એ દળમાં આવ્યું બળવંત, દિશે રાતા રે જાદવજી, એકલડા અસુરના મુખે રખે તમે જાતા રે જાદવજી, ઓ ગજ આવે બળવંત, દંત કેમ સહશે રે જાદવજી, અસુર અવર્ણ ધાય તણાયા જાશો રે જાદવજી, એવું જાણીને ઓસરીએ ન કરીએ ક્રોધ રે જાદવજી, ધીરા થાવને ધાવો, વઢો તો ફાંસી રે જાદવજી, મારી ફરકે છે જમણી આંખ, વર્ષે આંસુ રે જાદવજી, મને દિવસ લાગે છે ઝાંખો, ભોગળ હઠી નાખો રે જાદવજી, હું તમને સમજાવું વાર, વચન મારું રાખો રે જાદવજી, તમો મુજ દેહલડીના હંસ, મૂકોને જુધ રે જાદવજી, પાછા વળોજી લાગુ પાઈ, માનો મારી બુધ રે જાદવજી, ઘેલી દિશે છે તરુણી આશિવ ટેવ રે રાણીજી, અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે રાણીજી, આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી, એના છેદું હાથ 1000, દળ સંહારું દૈત્યનું રે રાણીજી, અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી, અંત આપણો આવ્યો હવે નાઠે આવે આણ રે રાણીજી, વલણ નાઠે આવે આણ નવ કીજે આવા વાદ રે, કહે પ્રેમાનંદ ઓખાબાઈએ, અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60મું. ઓખા અનિરુદ્ધને યુદ્ધ ન કરવા વિનવે છે. ઓખા કરતી કંથને સાદરે હો હઠીલા રાણા, આશા સારું ઉન્માદન હો હઠીલા રાણા, હું તો લાગુ તમને પાય ઓ હઠીલા રાણા, આવી બેસો માળિયા માય ઓ હઠીલા રાણા, હું તો બાણને કરું પ્રણામ હો હઠીલા રાણા, છે કાલાવાલાનું કામ હો હઠીલા રાણા,
એ તો બળિયા સાથે બાત હો હઠીલા રાણા, તે તો જોઈને ભર્યે નાથ હો હઠીલા રાણા, એ તો તરવું સાગર નીર હો હઠીલા રાણા, બળે પામીએ ન પહેલે વીર ઓ હઠીલા રાણા, મને થાય છે માઠા સુકન ઓ હઠીલા રાણા, મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા, મારો મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા, ડાબે નેત્રે વહે જળધાર હો હઠીલા રાણા, દિશે ગગને ઝાંખે ભાણ હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જળ રાન હો હઠીલા રાણા, રૂ વાયસ ગાયને શ્વાન હો હઠીલા રાણા, એવા સુકન માઠા થાય હો હઠીલા રાણા, ધ્રુજતી દેખું ધરણ હો હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ હો હઠીલા રાણા, આવ્યા અગણિત અસવાર હો હઠીલા રાણા, માહો માહે થયા છે હાહાકાર હો હઠીલા રાણા, ઓ દુધુંબી વાગ્યો ધાય હો હઠીલા રાણા, એ તો સૈન્ય તમ પર ધાય હો હઠીલા રાણા, ઓ આવ્યું દળ વાદળ હો હઠીલા રાણા, એ જળકે ભાલાના ફળ હો હઠીલા રાણા, પાખર બખ્તર પહેર્યો ટોપ ઓ હઠીલા રાણા, દૈત્ય ભરાયા આવે ક્રોધ હો હઠીલા રાણા, આ વાજે ઘૂઘરમાળ હો હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાળ હો હઠીલા રાણા, એ તો સુરવીર મહાકાળ હો હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ હો હઠીલા રાણા, નાથ જુઓ વિચારી મન હો હઠીલા રાણા, જુદ્ધ રહેવા દો રાજન હો હઠીલા રાણા, જો લોપો મારી વાત હો હઠીલા રાણા, તમને માત પિતાની આણ હો હઠીલા રાણા, આવ્યો બાણ તે પ્રલય કાળ હો હઠીલા રાણા, મેઘાડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા, વલણ મેઘાડંબર છત્ર બિરાજે ઉલટી નગરી બધરે, અગણિત અસવાર આવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે.